जय भारत विद्यार्थी मित्रों, आज આપણે ચેપ્ટર નંબર 12 હેરોનનું સૂત્ર સ્વાધ્યાય 12.1 નો આપણે એક્સરસાઇઝ 3 જોઈશું। એક્સરસાઇઝ 3 આપણને શું કહે છે તે આપણે રકમમાં જોઈએ। બગીચામાં એક લપસણી છે, બરાબર। તેની એક બાજુની દિવાલ કોઈક રંગથી રંગી તેના પર કીપ ધ પાર્ક ગ્રીન એન્ડ ક્લીન। શું લખેલું છે? કીપ ધ પાર્ક ગ્રીન એન્ડ ક્લીન એટલે શું કહે? પાર્ક જે જાળવી રાખો એની ગ્રીનનેસ, બરાબર, ને ક્લીન રાખો એમ કે એવો સંદેશા લખેલ છે। આકૃતિમાં જુઓ, બરાબર, તમને બુકમાં છે લખેલ। જો દિવાલની બાજુઓ 15 મીટર, 11 મીટર અને 6 મીટરની હોય તો રંગેલ દિવાલનું ક્ષેત્રફળ શોધો। એક લીપસણી છે બગીચામાં, બરાબર। તે કેવા આકારની છે? ત્રિકોણ આકારની છે, બરાબર। તો એ દિવાલ જે છે, બરાબર, એની એક કોઈ દિવાલ પર લખેલું છે, તેની એક બાજુની દિવાલ કોઈ રંગથી રંગી તેના પર કીપ ધ પાર્ક ગ્રીન એન્ડ ક્લીન એવો સંદેશ લખેલ છે। જો દિવાલની બાજુઓ, દિવાલ છે, બરાબર, તે કેવા આકારની છે? ત્રિકોણ આકારની છે। બાજુઓ 15 મીટર, 11 મીટર, ધારો કે આપણે આ ત્રિકોણ લઈ લઈએ A B C, બરાબર। તો અહીંયા આપી દઈએ સ્મોલ a, સ્મોલ b ને સ્મોલ c, બરાબર। તો આ રીતે ત્રિકોણાકાર છે, તો આ દિવાલનું રંગીન દિવાલ જે રંગેલું છે એનું ક્ષેત્રફળ શોધવાનું છે। ચાલો આપણે અહીંયા લઈ લઈએ, બરાબર। ચાલો અહીં a બરાબર 15 મીટર, b બરાબર 6 મીટર ને c બરાબર 11 મીટર, બરાબર। ચાલો હવે આપણને અર્ધ પરિમિતિ મળી જશે, એટલે અર્ધ પરિમિતિ S બરાબર a પ્લસ b પ્લસ c ભાગ્યા 2 એટલે 15 વત્તા 6 વત્તા 11 ભાગ્યા 2, બરાબર, એટલે કેટલા થાય? 32 ભાગ્યા 2। ધેરફોર S બરાબર, એટલે S આપણને મળી ગયા 32 ભાગ્યા 2 એટલે 16 મીટર। એટલે આપણને S મળી ગયા, કેટલા મળ્યા? 16 મીટર, બરાબર। S મળી ગયા, 3 બાજુઓ છે એટલે આપણે હેરોનના સૂત્રનો ઉપયોગ કરી શકીશું, બરાબર। હેરોનના સૂત્ર પ્રમાણે આપણે શું લખી શકીએ? હેરોનના સૂત્ર પ્રમાણે ત્રિકોણાકાર દિવાલનું ક્ષેત્રફળ, બરાબર, અથવા ત્રિકોણાકાર દિવાલનું ક્ષેત્રફળ બરાબર વર્ગમૂળમાં S માઇનસ a, S માઇનસ b ને S માઇનસ c, બરાબર। ચાલો S કેટલા મળલા? 16 માઇનસ 15, a b છે 6 ને 16 માઇનસ 11, બરાબર। તમે 15, 11 a b c આમ પણ લઈ શકો છો, બરાબર, એવું જરૂર, બરાબર। એટલે 16 માંથી 15 જાય તો 1, 16 માંથી 6 જાય તો 10 ને 16 માંથી 11 જાય તો 5। ચાલો આનો આપણે અવયવ પાડી નાખીએ। 2 દુ 4 દુ 8 દુ 16, એક નાની, બરાબર, એક જ રહેશે। 5 દુ 10 ને 5। ચાલો આ બેની પેર બનાવી દે એટલે આ પેર બની તેના 2 નીકળ્યા, આ પેર બની તેના 2, બરાબર। આ 5ની પેર બની તે 5 ને અંદર રહી ગયા એક જ, વર્ગમૂળ 2 એટલે 4 5 20 વર્ગમૂળમાં 2 મીટર સ્ક્વેર। એટલે મળી ગયું આપણને ત્રિકોણાકાર દિવાલનું ક્ષેત્રફળ કેટલું મળ્યું? 20 વર્ગમૂળમાં 2 મીટર સ્ક્વેર, એટલે આપણે મળી ગયું, બરાબર। જો એની 3 બાજુઓ આટલી હોય તો રંગીન દિવાલનું ક્ષેત્રફળ કેટલું? 20 વર્ગમૂળમાં 2 મીટર સ્ક્વેર। ચાલો એક બીજો દાખલો છે, જોઈએ 5મો। ત્રિકોણની બાજુઓ 12:17:25ના પ્રમાણમાં હોય અને તેની પરિમિતિ 540 સેમી હોય તો તેનું ક્ષેત્રફળ શોધો, બરાબર। ત્રિકોણ છે, તેની 3 બાજુઓ જેમમાં આપેલી છે, બરાબર, પ્રમાણમાં અહીં આપેલી છે, તો તેની પરિમિતિ બી આપી દીધેલ છે, તો તેનું આપણે ક્ષેત્રફળ શોધવાનું છે। તો આપણે પહેલાં તો ધારી લઈએ, બરાબર। ધારો કે આપણે એક બાજુ x ધારી લઈશું, એ જેમમાં છે એટલે ચાલો આપણે લખી લઈએ અહીંયા। ધારો કે ત્રિકોણની બાજુઓના માપ
12x 17x અને 25x સેમીમાં બન્યું, સેમીમાં છે, બરાબર. બીજું, ત્રિકોણની પરિમિતિઓ આપેલી છે આપણને. પરિમિતિ શું થાય? બાજુઓનો સરવાળો. ત્રિકોણની, બરાબર ને, એટલે બાજુઓનો સરવાળો. એટલે અહીંયા પરિમિતિ છે 540. બાજુઓનો સરવાળો એટલે આ બાજુઓ છે 12x વત્તા 17x વત્તા 25x, બરાબર. ધેરફોર 540, બરાબર. ચાલો 12 વત્તા 17 વત્તા 25 54x, બરાબર. એટલે આપણે એક્સને જો સૂત્રનાટ બનાવીએ તો આ 54 નીચે જશે એટલે 540 54, એટલે 54 નીકળી ગયા એટલે અહીંયા રહી ગયા 10, એટલે એક્સની વેલ્યુ આવી 10 સેમી, બરાબર ને. ચાલો 10 આવ્યા એટલે આથી આપણને ત્રિકોણની બાજુઓના માપ મળશે 12x, બરાબર. એ બરાબર પહેલાં આપણે લઈ લીધા એ તો 12x એટલે 12 ગુણ્યા 10x એટલે 120 સેમી. અહીંયા x બરાબર 120 સેમી, બરાબર. ચાલો બી કેટલા છે આપણા પાસે? 17x એટલે 17 ગુણ્યા 10 એટલે 17 ગુણ્યા 10 એટલે 170 સેમી. ચાલો સી બરાબર 25x એટલે 25x એટલે 25 ગુણ્યા 10 બરાબર 250 સેમી. 3 બાજુ મળી ગઈ આપણને, બરાબર. એસ પણ આપણને એ રીતના, અને આપણે અર્ધ પરિમિતિ શોધવી હોય તો એસ બરાબર a પ્લસ બી પ્લસ સી ભાગ્યા 2 એટલે 120 વત્તા 170 વત્તા 250 ભાગ્યા 2 એટલે કેટલા થાય? 540 ભાગ્યા 2 એટલે 270 સેમી. તે તો પરિમિતિ અહીંયા છે જ એટલે પરિમિતિ પ્રમાણે બી તમે ભાગી શકો છો. 540 ભાગ્યા 2 એટલે 270 સેમી. એસ પણ મળી ગયા ને 3 બાજુઓ પણ મળી ગઈ એટલે આપણે શું કરી શકીએ? એના પ્રમાણે આપણે હેરોનનો ઉપયોગ, હેરોનના સૂત્ર પ્રમાણે ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર વર્ગમૂળમાં એસ માઇનસ એ, એસ માઇનસ બી ને એસ માઇનસ સી, બરાબર. ચાલો વર્ગમૂળમાં એસ એટલે એસ કેટલા? 270. 270 માઇનસ 120, 270 માઇનસ બી કેટલા છે? 170, બરાબર ને 270 માઇનસ 250, બરાબર. આલા વર્ગમૂળમાં હવે 270 તો એમ જ છે. 270માંથી 120 જાય, બરાબર, તો કેટલા રહી ગયા? 150. 270માંથી 170 જાય તો 100. 270માંથી 250 જાય તો 20, બરાબર. એટલે હવે આના અવયવો પાડી દઈએ આપણે. 270, બરાબર. એના આ રીતના પાડવું હોય તો પણ ચાલે, બરાબર. 9 તારી 27, બરાબર. 9 તારી 27 ગુણ્યા 10, બરાબર. 5 તારી 15 ગુણ્યા 10, 150ના 100ના 10 ગુણ્યા 10 ને 20ના 2 ગુણ્યા 10, બરાબર. ચાલો આગળ ચાલીએ. હવે જે વર્ગમૂળમાં છે તે પહેલાં જોઈ લે. 3 એટલે 3 તારી 9 એટલે 3 નીકળવાના. આમાંથી પણ 3 નીકળશે. આમાંથી પણ 2 10 છે એટલે 1 10 નીકળશે. આ 2 10 છે એટલે આ પણ 10 નીકળશે, બરાબર. ચાલો આ 5 દૂ 10 ને આ 10 છે એટલે 10 નીકળશે. એટલે બધા નીકળી ગયા એટલે આની જરૂર નથી, બરાબર. એટલે બધા જ વર્ગમૂળમાંથી બહાર નીકળી ગયા, બરાબર. એટલે 3 તારી 9 ને આ કેટલા મીંડા? 1 2 ને 3 એટલે 1 2 ને 3 સેમી સ્ક્વેર. એટલે આવી ગયો આન્સર આપણો. કેટલો આવ્યો? ત્રિકોણનું ક્ષેત્રફળ 9000 સેમી સ્ક્વેર. એટલે આ રીતના પહેલાં પેર બનાવીને તમે 2 હોય તો અંદરથી 1 નીકળી જાય, બરાબર. એ રીતના તમે શોધી શકો છો. એટલે આપણે કહી શકીએ કે ત્રિકોણનું ક્ષેત્રફળ કેટલું આવ્યું? 9000 સેમી સ્ક્વેર.